नमस्कार दर्शक मित्रों, हूँ धरा राजगुरु, नर्मदा समाचार में आपनु स्वागत करू छु। सौ प्रथम जोईशु आज ना मुख्य समाचार। देड़ियापाड़ा आप धारासभ्य चैत्र वसावा अने तेमनी पत्नी सहित चार ना जामीन अंगे शुक्रवारे सुनावणी। धरपकड़ती बचवा आठ दिवस भूगर्भ में रहेल चैतर वसावा नी आगोतरा अने पत्नी सहित त्रण रेग्युलर जामीन अरजी में बन्ने पक्षे दलीलो पूर्ण। वन कर्मियों ने धमकी अने मार पिस्तौल थी हवा में फायरिंग अने बळजबरी थी 60,000 अपावानो गंभीर गुनो। नेत्रंग चार रस्ता पर बिरसा मुंडा नी प्रतिमा मुकवामां आवे ते पहला नड़तर। मूर्ति अनावरण स्थल पर थी हाईवे पसार थवानो होय तंत्रे कामगीरी अटकावी। दिवाळी तहेवार टाणे अंकलेश्वर नेशनल हाईवे पर अलग अलग बे मार्ग अकस्मात नी घटना। बाइक सवार एक युवान नु मौत ज्यारे एक महिला ने इजाओ पहोंची तो पति सासू अने पुत्री सहित साड़ी नो आबाद बचाओ। देड़ियापाड़ाना आप धारासभ्य पत्नी सहितना वन कर्मियों पर हुमलो हवामा फायरिंग सहितना चकचारी केस मा राजपीपळा कोर्ट मा एमएलए ना आगोतरा अने पत्नी सहित त्रण इरेग्युलर जामीन अंगे आजे बन्ने पक्षनी दलीलो सांभळ्या बाद जजे वधु सुनावणी शुक्रवार पर मुलतवी राखी छे। देड़ियापाड़ाना बोगज कोलीवाड़ामां वन कर्मीओने धमकावा लाइनमां उभा राखी हवामां फायरिंग करवा अने बळजबरीथी 60,000 अपववाना नर्मदा पोलीसे नोंधेला गुना बाद गुजरातनुं राजकारण गरमायुं छे। देड़ियापाड़ा आम आदमी पार्टीना धारासभ्य एफआईआर नोंधाया बादथी भूगर्भमां छे, जरा पोलीसे तेमनी पत्नी शकुंतला बेन पीए जीतू अने एक आदिवासी खेडूत रमेशनी धरपकड़ करी तपास अर्थे रिमांड मेळव्या छे। गंभीर गुनो नोंधाया बाद धरपकड़थी बचवा एमएलए चैतर वसावाए राजपीपळा कोर्टमां आगोतरा अरजी करी हती। साथे ज धरपकड़ करायेल तेमनी पत्नी पीए अने एक खेडूते रेग्युलर जामीन अरजी मूकी छे। राजपीपळा डिस्ट्रिक्ट एंड सेशन्स कोर्टमां आजे गुरुवारे एमएलए चैतर वसावा सहित चार आरोपीओनी जामीन अरजी अंगे सुनावणी हाथ धराई हती। सरकारी वकील जे गोहिले पिस्तौल 60,000 नी रिकवरी अने गुनाहित इतिहास ने लई गंभीर गुनामां आगोतरा अने रेग्युलर जामीन मंजूर न थवा जोईए तेवी दलील करी हती। जरे चैतर वसावा तरफे वकील केजे तड़वीए एमएलए सहित पैसा कढाव्या नथी, पिस्तौल अने फायरिंग उपजावेली काढेली वातो होवानुं कही जामीन मंजूर करवा रजूआतो करी हती। बन्ने पक्षे दलीलो सांभळ्या बाद जज एनआर जोशीए शुक्रवारे जामीन अरजी पर सुनावणी नियत करी छे। नेत्रंग चार रस्ता पासे बिरसा मुंडानी प्रतिमानुं अनावरण थाय ते पहेला वहीवटी अने राजकीय अवरोध वच्चे नेत्रंग खाते हाथ धरवामां आवेल कामगीरी अटकाववामां आवता आगेवानो तंत्र पासे जवाब मांग्यो छे। नेत्रंग तालुकाना छन्नु गामना आदिवासी आगेवानो अने कोंग्रेसना आगेवान शेरखान पठान साथे मळी एक समिति बनाववामां आवी छे। जे समिति द्वारा आदिवासी समाजना जननायक बिरसा मुंडानी तारीख 15 नवेम्बरना रोज जन्म जयंती निमित्ते नेत्रंग चार रस्ता पासे बिरसा मुंडानी प्रतिमानुं अनावरण करवानी जाहेरात करवामां आवी छे, जेने लई हाल मूर्ति अनावरण ने गणतरीना दिवसो बाकी रह्या छे। त्यारे गत रोज आदिवासी समाजना आगेवानो द्वारा बिरसा मुंडा चौक पासे नानुं सर्कल बनाववा के जेना उपर मूर्ति मूकवानुं प्लेटफॉर्म बनाववामां आवी रह्युं हतुं। ते दरमियान पोलीस अधिकारीओ अने मामलतदार स्थळ पर दौड़ी आव्या हता અને કામગીરી અટકાવી હતી, જે કામગીરી બંધ કરવામાં આવતા આ જ આગેવાન શેરખાન પઠાણ અને આદિવાસી સમાજના સભ્યો મામલતદાર કચેરીએ પહોંચી મૂર્તિ મૂકવાના પ્લેટફોર્મની કામગીરી કેમ અને કોના ઇશારે અટકાવી તે અંગે જવાબ માંગ્યા હતા। તો બીજી તરફ મામલતદારે એનએચઆઈના અધિકારીઓએ પત્ર દ્વારા ચાર માર્ગીય થવાનો છે અને પ્રતિમા મૂકવામાં આવનાર છે, ત્યાં ઓવરબ્રિજ બનનાર છે, જે માટે કામગીરી અટકાવી હોવાનું જણાવ્યું હતું। જ્યારે આદિવાસી સમાજના આગેવાનોએ વહીવટી અને રાજકીય અવરોધને લઈ તારીખ 15 નવેમ્બરના રોજ જે સ્થળે મૂર્તિ અનાવરણ થનાર છે ત્યાં જ અનાવરણ કરવા સાથે જો તંત્ર અવરોધ ઊભું કરશે તો જે તે કચેરીમાં બિરસા મુંડાની પ્રતિમાનું અનાવરણ કરવાની ચીમકી ઉચ્ચારી છે। નેત્રંગ ચાર રસ્તાની ઉપર જ્યાં પહેલેથી બિરસા મુંડા ચોકની જાહેરાત કરેલી છે ને ત્યાં ચોક ઓલરેડી છે જ, ત્યાં પંચાયતની હાઈમાસ્ટ છે ટાવર, પોલીસ સ્ટેશનના કેમેરા પણ લાગેલા છે અને અગાઉ પણ કોઈક સામાજિક આગેવાનોએ ત્યાં મોટા બેરલની અંદર કોન્ક્રીટ નાખીને ચોકનો જાહેરાત કરેલી, ત્યારે આદિવાસી સમાજ દ્વારા ત્યાં આજે બિરસા મુંડા પ્રતિમાનું અનાવરણ કરવાની જ્યારે 15 નવેમ્બર નજીક આવેલી છે ત્યારે આ સમાજ દ્વારા ગઈકાલે રાત્રે ક્યાંક એક નાનું સર્કલ બનાવીને કે જેની પર પ્રતિમા મૂકી શકાય એવું કામ શરૂ કરવામાં આવેલું, જેથી કરીને રાતના સમયે નેત્રંગ પોલીસ સ્ટેશન અને મામલતદાર શ્રી દ્વારા એક કામને અટકાવવામાં આવેલું, ત્યારે આ સમાજના તમામ આગેવાનો અને સમિતિના લોકોએ એમને પૂછવામાં આવેલું કે ભાઈ કોના કહેવાથી આ એક સામાજિક કાર્ય
कार्यक्रम छे जेनी अंदर तमाम पार्टीना अने तमाम जातिना धर्मना लोको आ कार्यक्रम में हाजर रहेवाना छे। धारासभ्य संसद सभ्य माजी धारासभ्य पण एमां हाजर रहेवाना छे। आ एक बिन राजकीय एक सामाजिक कार्यक्रम छे, तो आनी अंदर आ कोण अटकावे छे तेनी अमने जाण करो, जेथी करीने खबर पड़े समाजना लोकोने કે આપ જે બિરસા ભગવાન બિરસા મુંડાની પ્રતિમા જો મૂકવામાં તમે લોકો આવી રીતે અડચણરૂપ થાવ છો, તો મામલતદાર શ્રી અને નેત્રંગ પીએસઆઈ ની જાહેરાત કરવી જોઈશે કે ભાઈ આમના કહેવાથી અમે લોકો અહીંયા તમને પ્રતિમા મૂકવા દેવામાં નહીં આવે। આ બાબતે એનએસઆઈ ના જે કાર્યપાલક ઇજનેર સાહેબ છે એમને તારીખ 6/11/2023 ના રોજ એક પત્ર લખ્યો છે કે આ માર્ગ 4 માર્ગીય થવાનો છે અને જે જગ્યા પર પ્રતિમા મૂકવાની છે એ જગ્યાથી ઓવરબ્રિજ બનવાનો છે। એ ઓવરબ્રિજમાં ડીપીઆરમાં પ્રતિમા સ્થાપવા માટે એમણે જણાવ્યું છે, પણ ઓવરબ્રિજ બની જાય ત્યારબાદ એ પ્રતિમા સ્થાપવા જણાશે એવો પત્ર એમણે લખ્યો છે। સર, પ્રતિમાની સ્થાપના કરવા દેવામાં આવશે કે નહીં આવે એ બાબતે એના એનએચઆઈના જવાબદાર અધિકારીશ્રીઓ નિર્ણય કરશે। જે આદિવાસી સમાજ છે સાહેબ, એ પ્રતિમા ન મૂકવા દેવામાં આવે તો ધરના પ્રદર્શન અને વિરોધ પ્રદર્શન કરી શકશે, ના જવાબદાર કોણ રહેશે સાહેબ? પ્રતિમા જે મૂકવાની છે એના ચાઈ આપણો રસ્તો છે, 4 માર્ગીય છે, આના બાબતે જે એનએચઆઈ ના જવાબદાર અધિકારી છે એ નિર્ણય કરશે ત્યારબાદ। અંકલેશ્વર નેશનલ હાઈવે ઉપર તહેવાર ટાણેજ માર્ગ અકસ્માતની અલગ અલગ બે ઘટનામાં બાઇક સવાર યુવાનું કરુણ મોત નિપજ્યું હતું, જ્યારે એક મહિલાને ઈજાઓ પહોંચી હતી। વલસાડ જિલ્લા પારડીના બાલાખાડી સ્ટેશન રોડ ઉપર અતુલ પાર્ક સામે રહેતા સાવન ગમન પટેલ પોતાના સાડાની સ્વિફ્ટ કાર લઈ પત્ની પુત્રી અને સાસુ તેમજ સાડી સાથે દર્શન કરવા માટે સાળંગપુર હનુમાન મંદિરે ગયા હતા, જ્યાંથી દર્શન કરી પરત ઘરે આવી રહ્યા હતા। તે દરમિયાન ગતરોજ રાતે અંકલેશ્વર નેશનલ હાઈવે ઉપર અશોક લેલેન્ડ શોરૂમથી નર્મદા ગેટ હોટલની વચ્ચે પાછળથી પૂરપાટ ઝડપે ધસી આવેલ ટ્રકના ચાલકે ટક્કર મારતા અકસ્માત સર્જાયો હતો। આ અકસ્માતમાં સાવન પટેલની પત્નીને ઈજાઓ પહોંચી હતી। ઈજાઓને પગલે ઈજાગ્રસ્તને તાત્કાલિક સારવાર માટે અંકલેશ્વરની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી, જ્યારે પતિ પુત્રી સાસુ અને સાડીનો આબાદ બચાવ થયો હતો। જ્યારે અન્ય માર્ગ અકસ્માતમાં બાઇક સવાર યુવાને અજાણ્યા વાહન ચાલકે અડફેટે લેતા અકસ્માત સર્જાયો હતો। આ અકસ્માતમાં બાઇક સવારને ગંભીર ઈજાઓ પહોંચતા તેનું અરેરાટી ભર્યું મોત નિપજ્યું હતું। બંને અકસ્માત અંગે અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે। ચૈતરભાઈ વસાવાના સમર્થનમાં વાગરા તાલુકા આમ આદમી પાર્ટીના આગેવાનોએ મામલતદારને આવેદન પત્ર પાઠવ્યું હતું। વાગરા મામલતદાર કચેરી ખાતે આમ આદમી પાર્ટીના પ્રમુખ કરસન પટેલ, વરુષ લોકસભા ઇન્ચાર્જ યાકુબ ગુરજી, જિલ્લા પ્રમુખ પિયુષભાઈ પટેલ, જિલ્લા પંચાયત સદસ્ય અરવિંદ વસાવા, ચીમન સોલંકી, ડેડિયાપાડા જિલ્લા પ્રભારી તેજસ પટેલ, યાસીન પટેલ સહિતના આગેવાનોએ એક આવેદન પત્ર પાઠવ્યું હતું, જેમાં જણાવ્યા અનુસાર ડેડિયાપાડાના ધારાસભ્ય અને આદિવાસી સમાજના આગેવાન ચૈતર વસાવા પત્ની પીએ જીતુ વસાવા સહિત 10 લોકો સામે ફોરેસ્ટ વિભાગના કર્મીએ ધાક ધમકી સાથે ફાયરિંગ કરી ડરાવવા અંગે ડેડિયાપાડા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે, જે ખોટી ફરિયાદ રદ કરવા અને આદિવાસી ખેડૂતોને મળે જંગલના સંદના હક્કો જળવાઈ રહે તે માટે ઉપરાંત ન્યાયની માંગ કરવામાં આવી છે। જે ડેડિયાપાડાના માન્ય ધારાસભ્ય શ્રી ચેતરભાઈ વસાવા વિરુદ્ધ આ ભાજપ સરકારે ખોટી રીતે એમને હેરાન કરવા અને એમની વધતી લોકપ્રિયતાને દબાવી દેવા માટે જે ખોટા કેસ કરી એમને બદનામ કરવાની કોશિશ કરી રહ્યા છે, એના આવેદમાં આજે અમે લોકો વાગરા તાલુકા મામલતદારશ્રીને આવેદનપત્ર આપી ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને જણાવવા માગું છું કે આ એમની જો હુકમી જે ચાલી રહ્યા છે એ બંધ કરે, નહીં તો આવનારા દિવસોમાં આદિવાસી સમાજ તેમજ દરેક સમાજના ગુજરાતના એક એક ખૂણેથી લોકો ઉભરી અને જલદમાં જલદ કાર્યક્રમો આપશે અને એ જ કાર્યક્રમો વાગરા તાલુકાની અંદર પણ આવતા દિવસોમાં આપવામાં આવશે। જય હિન્દ, જય ભારત, અસ્તુ। ભરૂચમાં પ્રકાશના પર્વની શરૂઆત સાથે જ એકાદશીએ સામૂહિક દીપદાનનું આયોજન કરવામાં આવ્યું હતું। હિન્દુઓના મહાપર્વ દીપોત્સવનો આજે ગુરુવારથી આરંભ થયો છે। ભરૂચમાં નર્મદા તટે 11 નિમિત્તે સામૂહિક દીપદાનનું આયોજન કરાયું હતું। આજે એકાદશી અને વાઘબારસને લઈ પિતૃઓની મોક્ષ પ્રાપ્તિ, અંધક દોષ અને તમોગુણ નિવારવા ભૂદેવોએ વિધિવિધાન સાથે દીપદાનની વિધિ કરાવી હતી। 11 અમાસ દિવાળી સુધી વિષ્ણુ, યમ, ચિત્રગુપ્ત, તીર્થ, લક્ષ્મી, ભગવતી, બ્રાહ્મણનું સ્મરણ કરી સુખ સમૃદ્ધિ, શાંતિ, દુર્ઘટના, સંકટથી બચવા દીપદાન કરાય છે। વહેલી સવારે દીપદાનમાં નવચોકી નજીક મોટી સંખ્યામાં યજમાનો જોડાયા હતા।
ભરૂચના રૂંટા સ્કૂલ સ્થિત સંસ્કાર ભારતી હોલ ખાતે સિનિયર સિટીઝન ગ્રુપની મીટિંગ મળી હતી। ગતરોજ સાંજે ભરૂચના સ્ટેશન રોડ ઉપર આવેલ રૂંટા સ્કૂલ સ્થિત સંસ્કાર ભારતી હોલ ખાતે સિનિયર સિટીઝન ગ્રુપની મીટિંગ મળી હતી, જેમાં ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું। સિનિયર સિટીઝનો ગરબાના તાલે ઝૂમી ઉઠ્યા હતા। આ મીટિંગમાં સભ્યો ઉપસ્થિત રહ્યા હતા। ભરૂચના સોનેરી મહેલ સ્થિત અખિલ હિન્દ મહિલા પરિષદ ભરૂચ શાખા સંચાલિત ડોક્ટર ગંગુબેન હડકર હાઈસ્કૂલ તેમજ ચંદાબેન ભાઈદાસ પ્રાથમિક મિશ્ર શાળા ખાતે વાર્ષિક ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી। ભરૂચના આંબેડકર હોલ ખાતે અખિલ હિન્દ મહિલા પરિષદ ભરૂચ શાખા સંચાલિત ભરૂચના સોનેરી મહેલ સ્થિત ડોક્ટર ગંગુબેન હડકર હાઈસ્કૂલ તેમજ ચંદાબેન ભાઈદાસ પ્રાથમિક મિશ્ર શાળા ખાતે વાર્ષિક ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં આમંત્રિત મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમનો પ્રારંભ કરવામાં આવ્યો હતો, જ્યારે શાળાના બાળકોએ વિવિધ સાંસ્કૃતિક કૃતિઓ રજૂ કરી હતી। આ કાર્યક્રમમાં જિલ્લા શિક્ષણાધિકારી કેએફ વસાવા અને એ ડિવિઝન પોલીસ મથકના પીઆઈ બીએલ મહેરિયા આચાર્ય એવી વાઘેલા તેમજ આમંત્રિતો સહિત શાળા પરિવાર ઉપસ્થિત રહ્યો હતો। શિશુ વિહાર ખાતે બાળ ઉત્સવ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું। મનુબરવાલા મેમોરિયલ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત ઇરફાન મુનશી શિશુ વિહાર ખાતે ગત તારીખ 7 નવેમ્બરથી 3 દિવસીય બાળ ઉત્સવ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું। આ મેળામાં ચકડોળ, જમ્પિંગ, મેરી ગો રાઉન્ડ તેમજ ખાસ પ્રકારના કાર્ટૂન શો અને તિલકશીમ શો, હોર્સ રાઇડિંગ, મિકી માઉસ, સેલ્ફી પોઈન્ટ આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા। બાળકો માટે વેલકમ ડ્રિંક્સ તેમજ પોપકોર્નની પણ વ્યવસ્થા રાખવામાં આવી હતી। આ બાળ ઉત્સવ મેળાનો મોટી સંખ્યામાં બાળકોએ લાભ લીધો હતો। આ બાળ ઉત્સવ મેળામાં મુનશી ટ્રસ્ટના ઇકબાલ પાત્રાવાલા, જનુદ્દીન કોન્ટ્રાક્ટર મકબુલ ચોકવાલા અને વાલીઓ સહિત શાળા પરિવાર ઉપસ્થિત રહ્યો હતો। જન શિક્ષણ સંસ્થાન ભરૂચની 34મી બોર્ડ ઓફ મેનેજમેન્ટ એક્ઝિક્યુટિવ કમિટીની બેઠક મળી હતી। ભારત સરકારના કૌશલ્ય વિકાસ અને ઉદ્યોગ સાહસિકતા મંત્રાલય દ્વારા પુરસ્કૃત જન શિક્ષણ સંસ્થાન ભરૂચની 34મી બોર્ડ ઓફ મેનેજમેન્ટની બેઠક એડવોકેટ ફિરોઝબેન મંસૂરીની અધ્યક્ષતામાં બીડીએમએના કોન્ફરન્સ હોલ ખાતે મળી હતી, જેમાં નાણાકીય વર્ષ 2022-23 અને ચાલુ નાણાકીય વર્ષમાં થયેલ કામગીરી અંગે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી। નિયામક જૈનુલ સૈયદ દ્વારા ગત વર્ષમાં પૂર્ણ કરેલ તાલીમ કાર્યક્રમો અને ચાલુ વર્ષમાં થઈ ગયેલ કામગીરી અને લક્ષ્યાંકો વિશે માહિતી પૂરી પાડવામાં આવી હતી। આ બેઠકમાં ડીઆરડીએના ડીએલએમ પ્રવીણ વસાવા, કેજે પોલિટેકનિકના પ્રિન્સિપલ એસએમ મિસ્ત્રી, ડીઈઓ કચેરીના કલ્પેશભાઈ તેમજ સભ્યો ઉપસ્થિત રહ્યા હતા। ભરૂચ 108 ઇમરજન્સી સેવાની કુલ 19 જેટલી એમ્બ્યુલન્સો ખાસ દિવાળીના પર્વમાં એલર્ટ પર રાખવામાં આવી છે। ભરૂચ જિલ્લામાં સામાન્ય દિવસો કરતાં દિવાળી પર્વને લીધે ઇમરજન્સીના મુખ્યત્વે રોડ અકસ્માત દાઝી જવાના, શ્વાસોશ્વાસમાં તકલીફના કેસોમાં વધારો થતો જોવા મળતો હોય છે, જ્યારે આ તમામ પ્રકારના કેસોમાં ઝડપથી સેવા આપવા માટે ભરૂચ 108 ઇમરજન્સી સેવાની કુલ 19 જેટલી એમ્બ્યુલન્સો ખાસ દિવાળીના પર્વમાં એલર્ટ રાખવામાં આવી છે। આશરે 85 જેટલા કર્મચારીઓ સેવામાં ખડે પગે રહેશે। ભરૂચ જિલ્લામાં રોજના નોંધાતા ઇમરજન્સી કેસો આશરે 86 જેટલા છે, જેના અનુમાનના આધારે દિવાળીના રોજ આશરે 96 કેસો એટલે કે 11.63% વધારો જોવા મળી શકે છે। તેવી જ રીતે 9 વર્ષના દિવસે 99 કેસો એટલે કે 15.12% જેટલો વધારો તેમજ ભાઈબીજના દિવસે 105 જેટલા કેસો એટલે કે 22.9% જેટલો વધારો જોવા મળી શકે છે। ભરૂચ જિલ્લાવાસીઓને 108 ઇમરજન્સી દ્વારા ખાસ અપીલ કરવામાં આવે છે કે તહેવારોમાં તમારું વાહન ધ્યાનથી હંકારવું કે જેથી કોઈ અકસ્માતનો ભોગ ના બનાય। આ સાથે વધુ ધુમાડાવાળા અને મોટા અવાજવાળા ફટાકડા ફોડવા ટાળવા જોઈએ। નાના બાળકો સાથે વડીલોએ ઉભા રહીને જ ફટાકડા ફોડવા જોઈએ। પાનોલી પોલીસ મથકના પ્રોહિબિશન એક્ટના ગુનામાં સંડોવાયેલ આરોપીને પેરોલ પોલીસે સાજોદ ગામમાંથી ઝડપી પાડ્યો હતો। વડોદરા રેન્જ આઈજી સંદીપસિંહ અને ભરૂચ જિલ્લા પોલીસ વડા મયુર ચાવડાએ જિલ્લામાં નાસ્તા ફરતા અને વોન્ટેડ આરોપીઓ પકડવા માટે આપેલ સૂચનાને પગલે
પીએસઆઈ વી કે રાણાના માર્ગદર્શન હેઠળ ભરૂચ પેરોલ ફર્લો સ્કવોડની ટીમ અંકલેશ્વર તાલુકામાં પેટ્રોલિંગમાં હતો। તે દરમિયાન બાતમી મળી હતી કે પાનોની પોલીસ મથકના પ્રોહિબિશન એક્ટના ગુનામાં સંડોવાયેલ આરોપી સજોદ ગામમાં ફરી રહ્યો છે। જેવી બાતમીના આધારે પોલીસે વોચ ગોઠવી હતી અને સજોદ ગામના આંબેડકર નગરમાં રહેતો અમિતભાઈ ધનસુખભાઈ કટારિયાને ઝડપી પાડ્યો હતો। समाचार पूर्ण करता पहला एक नजर मुख्य समाचारों पर। દેડિયાપાડા આપ ધારાસભ્ય ચૈત્ર વસાવા અને તેમની પત્ની સહિત ચારના જામીન અંગે શુક્રવારે સુનાવણી। ધરપકડથી બચવા 8 દિવસથી ભૂગર્ભમાં રહેલ ચૈત્ર વસાવાની આગોતરા અને પત્ની સહિત ત્રણની રેગ્યુલર જામીન અરજીમાં બંને પક્ષે દલીલો પૂર્ણ। વન કર્મીઓને ધમકી અને માર, પિસ્તોલથી હવામાં ફાયરિંગ અને બળજબરીથી 60,000 અપાવવાનો ગંભીર ગુનો। નેત્રંગ ચાર રસ્તા પર બિરસા મુંડાની પ્રતિમા મૂકવામાં આવે તે પહેલા નડતર। મૂર્તિ અનાવરણ સ્થળ પરથી હાઈવે પસાર થવાનો હોય તંત્રએ કામગીરી અટકાવી। દિવાળી તહેવાર ટાણે અંકલેશ્વર નેશનલ હાઈવે ઉપર અલગ અલગ બે માર્ગ અકસ્માતની ઘટના। બાઇક સવાર એક યુવાનનું મોત, જ્યારે એક મહિલાને ઈજાઓ પહોંચી તો પતિ, સાસુ અને પુત્રી સહિત સાડીનો આબાદ બચાવ। આ હતા અત્યાર સુધીના નર્મદા સમાચાર। નવા સમાચારો સાથે ફરી મળીશું। નમસ્કાર।